હેલો ઓલ ડિયર સ્ટુડન્ટ્સ, વેલકમ ટુ ક્લાસ શાળા એજ્યુકેશન. વિદ્યાર્થી મિત્રો, આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રોને ખબર છે કે હવે પછીની જે આપણા વિડીયો લેક્ચર્સ જે છે એની અંદર ખાસ કરીને આપણે પરીક્ષાના પેપરોની તૈયારી કેવી રીતે કરવી એને અનુલક્ષીને કરતા હોઈએ છીએ ચર્ચાઓ. તો એવી જ રીતની આ જે લેક્ચર છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે અંગ્રેજી વિષયનું પેપર જે છે એ ક્યાંકના ક્યાંક વિદ્યાર્થીઓ માટે બહુ ડિફિકલ્ટ પડતું હોય છે. અને આ અંગ્રેજીના પેપરને આપણે કેવી રીતે સરળતાથી છે એ સારા માર્ક્સ મેળવી શકીએ છીએ. જે વિદ્યાર્થીઓ એક્સટર્નલ છે તો એક્સટર્નલ વિદ્યાર્થીઓ કેવી રીતે પેપરની અંદરથી ઓછી મહેનતમાં વધારે સારા માર્ક્સ મેળવી શકે. અને જે રેગ્યુલર છે, જેને સારું રિઝલ્ટ લાવવાનું છે, એ વિદ્યાર્થીઓને તો ખાસ વિનંતી છે કે તમે લોકો આમાં ખાસ ધ્યાન આપજો, કેમ કે ખૂબ જરૂરી વસ્તુ છે. જો આપણે પેપરની પદ્ધતિ, પ્રશ્નપત્રનું માળખાને જ નહીં સમજ્યા હોઈએ તો આપણે કેવી રીતે સારા માર્ક્સની આપણી પાસેથી અપેક્ષા રાખી શકીએ છીએ. ચોક્કસપણે લેક્ચર્સની અંદર ધ્યાન આપજો આવી રહ્યા. તો ખાસ કરીને વસ્તુ અહીંયા કીધી કે અંગ્રેજીના પેપરની અંદર આપણા માટે બે વસ્તુ મહત્ત્વની હોય છે. એક જે છે એ ટેક્સ્ટ અને બીજું જે છે ગ્રામર. બે વસ્તુના ઉપર આપણું જે છે ઇંગ્લિશ ડિપેન્ડ હોય છે. ટેક્સ્ટ જે છે 40% પૂછાય છે, 60% ગ્રામર પૂછાય છે. એટલે આપણા માટે ગ્રામરને શીખ્યા વગર છુટકારો નથી. ટેક્સ્ટબુકમાંથી સીધું કોઈ પણ વસ્તુ જે છે પૂછાતી નથી. આખી ટેક્સ્ટબુક તમે વાંચી નાખો ને અંગ્રેજીની, એટલે કે પુસ્તક, તો પણ તમારે જે છે 40 માર્ક્સ આવે નહીં. કેમ કે સીધી રીતે કોઈ એવા પ્રશ્નો પૂછાતા હોતા નથી. આની અંદર જે છે ટેક્સ્ટબુકમાંથી ક્વેશ્ચન, પેરેગ્રાફમાંથી ક્વેશ્ચન્સ આન્સર, આ રીતની બધી પ્રશ્ન પદ્ધતિઓ પૂછાતી હોય છે. તો આજે આપણે વાત કરીએ તો ઇંગ્લિશ ગ્રામરની પણ કેવી રીતે તૈયારી કરીશું આપણા પ્રશ્નપત્રના માળખા પ્રમાણે, અને પેપરને અનુલક્ષીને સિલેબસ પ્રમાણે આપણા ઓછા સમયની અંદર કેવી રીતે ચાલીશું એને બાબતે આજે આ ચર્ચાઓ રહેવાની છે. એની અંદર સૌથી પહેલાં જ આપણને વસ્તુ આપી છે કે આપણા પ્રશ્નપત્રમાં માળખામાં કે કન્ટેન્ટ બેઝ ક્વેશ્ચન આન્સર. હવે મેઇન જે છે એ આ શેમાંથી આવતા હોય છે? ટેક્સ્ટબુકમાંથી આવતા હોય છે. એક પેરેગ્રાફ હોય, પેરેગ્રાફમાંથી આપણે ક્વેશ્ચન્સના આન્સર્સ જે છે લખવાના હોય છે. બીજું છે યુઝ ધ વોકેબ્યુલરી. આ જે છે સપ્લિમેન્ટરી રીડર જે છે એમની અંદરથી આવતું હોય છે. તો આની અંદર પણ જે છે આપણે એક્સ્ટ્રા રીડિંગ થતું હોય છે, પણ અંગ્રેજીમાં એટલી મને ખબર છે આપણું મેઇન ટેક્સ્ટબુક આપણે રીડિંગ નથી કરી શકતા હોતા, તો મુખ્ય રીડિંગની તો ક્યાં વસ્તુ આવે. બીજી વસ્તુ છે આઈડેન્ટિફિકેશન ઓફ ફંક્શન. ફંક્શનની પણ જ્યારે આપણે વાત કરીએ એ બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક હોય છે. જે વિદ્યાર્થીઓને ફંક્શન નહીં આવડે એને અંગ્રેજીમાં પાસ થવું બહુ જ અઘરું છે. ફંક્શન માટે ટેન્સ આવડવા જરૂરી છે. આ બધું ઇંગ્લિશ ગ્રામર શીખવું હોય ને તો અમારી એપ્લિકેશન જે ક્લાસ શાળા એજ્યુકેશન છે ને એની અંદર અમે ખાસ વિદ્યાર્થીઓ માટે જે છે એક એપની અંદર માસ્ટર ક્લાસ કવર બનાવ્યો છે. આ માસ્ટર ક્લાસીસની અંદર શું હોય છે કે વિદ્યાર્થીઓને ઘરે બેઠા બેઠા તમારા જેટલા પણ સિલેબસ પ્રમાણેના ક્વેશ્ચન્સને બધું હોય એ બધું આમાં કવર થતું હોય છે, અને તમામ પ્રકારની જે છે તમને લોકોને મદદ મળતી હોય છે. એટલે ખાસ આની અંદર પણ ધ્યાન આપજો, જેથી કરીને તમે ખૂબ સારું રિઝલ્ટ લાવી શકો અને ઇંગ્લિશની અંદર તૈયારી કરી શકો છો. અમે તો એકદમ ઝીરો ટેન્સથી લઈને પેપર આન્સર કેવી રીતે લખવા સુધીની બધી જ વસ્તુ તૈયાર કરાવડાવીએ છીએ. ટેન્સ, ગ્રામર ના ડાયરેક્ટ ઇનડાયરેક્ટના ટોપિક હોય છે, એક્ટિવ પેસિવ હોય છે, ફંક્શન્સ હોય છે, ટ્રુ ફોલ્સ હોય છે, પછી પેરેગ્રાફ રાઇટિંગ છે, ઈમેલ રાઇટિંગ છે, રિપોર્ટ રાઇટિંગ છે, બરાબર. દરેક વસ્તુ જે છે અમે આ માસ્ટર ક્લાસીસની અંદર શીખવાડતા હોય છે. તમારે જોઈન થવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર તમને નંબર આપી દઉં છું ને અહીંયા જે છે હું તમને નંબર મૂકી દઉં છું, તો તમે આ નંબર પર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. બીજી વસ્તુ આપણે વાત કરીએ તો રિસ્પોન્ડ ટુ ધ ક્લ્યુ, એને પણ અંદર, એટલે કે જે MCQ બેઝ જે છે આવે એની અંદર પણ તમને ચોક્કસપણે મદદ મળતી હોય છે. બીજું રેકોગ્નાઇઝિંગ એપ્રોપ્રિએટ ક્વેશ્ચન્સ, કે આની અંદર જે છે ચોક્કસપણે આપણે શું કરવાના હોય છે, MCQના આન્સર આપવાના હોય છે જે અંદર પેરેગ્રાફમાંથી આપેલ હોય છે. આ જે છે એક ફંક્શનમાંથી હોય છે. આ બંને વસ્તુ ફંક્શનનો પાર્ટ છે. એટલે ફંક્શન તમને આવડે ને એટલે 15થી 20 માર્ક્સનું તમારી પરીક્ષામાં કવર થાય. એટલા માટે ફંક્શન બહુ જરૂરી છે. 15થી 20 ફંક્શનો છે જે તૈયાર કરવા પડતા હોય છે પરીક્ષામાં. એને સરળ નથી ફંક્શનને તૈયાર કરવા. એના પછી આપણે જ્યારે સેક્શન બી તરફ જઈએ તો સેક્શન બી તરફ આપણને રીડિંગ કોમ્પ્રિહેન્શન, એટલે કે મેઇન ટેક્સ્ટબુકમાંથી જે આન્સરોને આપણે શોધીને લખવાના હોય છે. બીજી વસ્તુ આવે છે શોર્ટ નોટ. એ તો 3 માર્ક્સની એક જ શોર્ટ નોટ આવે છે, એટલે કે કોઈ પણ આપણા ટેક્સ્ટબુકની સ્ટોરીને જે છે અહીંયા કવર થશે અને એ પ્રમાણે ક્વેશ્ચન્સના આન્સર લખાશે. એના પછી રેકોગ્નાઇઝેશન ઓફ વોકેબ્યુલરી. હવે અહીંયા જે છે એ પણ બહુ મહત્ત્વનું હોય છે કે ચોક્કસપણે આપણે શું કરવાના હોય છે, વોકેબ્યુલરીને પણ આપણે અહીંયા તૈયાર કરવાની
હોય છે અને આની અંદરથી જે છે એ પણ આપણને પ્રશ્નો પૂછાતા હોય છે. એના પછી સેક્શન સીની વાત કરીએ તો રીડિંગ કોમ્પ્રિહેન્સન, એટલે કે આની અંદર પણ જે છે આવી જ રીતે જે કહેવાય કે પેરેગ્રાફ આપેલા હોય, પેરેગ્રાફમાંથી આન્સર્સ આપણે શોધવાના હોય છે. એના પછી સમરી રાઇટિંગ, સપ્લિમેન્ટરી રીડિંગ હોય છે. આપણે એક આખો પેરા આપેલો હોય, એક આખો ફકરો આપેલો હોય, એ ફકરામાંથી આપણે જે છે ક્વેશ્ચન્સના આન્સર્સ જે છે શોધવાના હોય છે અને એવી રીતે આપણે એનું રીડિંગ ને બધું કરવાનું હોય છે. એના પછી આપણે વાત કરીએ છીએ રીડિંગ કોમ્પ્રિહેન્શન, જે કરંટ ન્યૂઝપેપરનો કોઈ પાર્ટ હોય, એ પાર્ટમાં ક્વેશ્ચન આપેલા હોય ને એના આપણે આન્સર્સ લખવાના હોય છે. આ એક પાર્ટ આવતો હોય છે. બીજું છે રીડિંગ કોમ્પ્રિહેન્શન. આની અંદર જે છે મેઇન ટેક્સ્ટ બુકમાંથી આ બધા પાર્ટ પૂછાતા હોય છે પોએમનો. તો આ રીતે જે છે આપણે અંગ્રેજીના ABCD સેક્શન જે છે એને આપણે કવર કરવાના હોય છે. સાથે ને સાથે વિદ્યાર્થી મિત્રોનું રીડિંગ બહુ મહત્ત્વનું છે. ઇંગ્લિશ એટલું ડિફિકલ્ટ નથી જેટલું આપણે માનીએ છીએ, પણ ખાસ એની અંદર પ્રિપરેશન એવી કરવી પડે કે જેથી કરીને તમે તમારું બેઝિક ઇંગ્લિશ જે છે કવર કરી શકો. એના પછી આપણે વાત કરીએ સેક્શન ડીની વાત કરીએ તો ટ્રાન્સફોર્મેશન. તો અહીંયા જે છે ટ્રાન્સફર કરવાના હોય છે ટેન્સમાંથી અથવા તો વોઇસમાંથી. બે માર્ક્સના આવતા હોય છે, 2 પેરેગ્રાફ હોય છે. એકને ટેન્સમાં ચેન્જ કરવાનું હોય છે, બીજા વોઇસ. ટેન્સ ક્યારે આવડે? જ્યારે તમે ટેન્સને શીખ્યા હોય. અમે તો અમારા એપ્લિકેશનના માસ્ટર ક્લાસીસની અંદર તમામ રીતે જે છે વિદ્યાર્થીઓને ટેન્સીસની પણ તૈયારી કરાવીએ છીએ, જેથી કરીને તમે સૌથી સારામાં સારી તૈયારી કરી શકો અને બહુ જ સારું રિઝલ્ટ પણ લાવી શકો. એના પછી છે રિપોર્ટેડ સ્પીચ. રિપોર્ટેડ સ્પીચ પણ અમે કવર કરાવડાવીએ છીએ, જેની અંદર અમે જે છે કેવી રીતે રિપોર્ટેડ સ્પીચને આપણે ડ્રાફ્ટ કરવાની એને પણ શીખવવામાં આવે છે. કમ્પ્લીટ ધ સેન્ટેન્સ, કમ્પ્લીટ ધ સેન્ટેન્સ, કે માય મિસ્ટેક થઈ, કમ્પ્લીટ ધ સેન્ટેન્સ. MCQ આપેલા હોય, એની અંદર ખાલી જગ્યા હોય તો ખાલી જગ્યાઓને આપણે પૂરવાની હોય છે. એ પણ આપણે જે છે તૈયાર કરવું પડે. એના પછી સિન્થેસિસ જે આપેલા હોય છે, પછી એડિટિંગ હોય છે. આની અંદર સિન્થેસિસ અને એડિટિંગ જે છે બંને એક થોડુંક ઇમ્પોર્ટન્ટ પાર્ટ હોય છે. એકમાંથી ભૂલો સુધારવાની હોય છે અને બીજામાં જે છે એક જે છે એ એડિટિંગ કરવાનું હોય છે. આની અંદર જે છે ફેરફાર કરવાનો હોય છે. એના પછી જે છે આપણે વાત કરીએ તો ઇન્ફોર્મેશન ટ્રાન્સફર. કંઈ પણ જે છે ઇન્ફોર્મેશનને આપણે ટ્રાન્સફર કરવાની હોય છે, એ પણ જે છે એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ હોય છે. એના પછી જે છે સેક્શન ઈની અંદર ઇન્ફોર્મેશન ટ્રાન્સફર, એટલે કે એક ચાર્ટ આપેલો હોય તો ચાર્ટમાંથી જે છે આપણે એને ડ્રાફ્ટ કરવાનું હોય છે, લખવાનું હોય છે, કાં તો એક ચિત્ર આપેલું હોય, ચિત્રમાંથી આપણે એને લખવાનું હોય છે કે ઇન્ફોર્મેશન ટ્રાન્સફર કરવાની. બીજી વસ્તુ પેરેગ્રાફ રાઇટિંગ. તો પેરેગ્રાફ પ્રમાણે પણ આપણે જે છે રાઇટિંગને ડ્રાફ્ટ કરવાના હોય છે. એના પછી છે સ્પીચ રાઇટિંગ. તો સ્પીચ રાઇટિંગની પણ જે છે આપણે એપ્લિકેશન આપણે તૈયાર કરાવતા હોય છે વિદ્યાર્થીઓને. અને બીજું છે ઈમેલ રાઇટિંગ. આ બધી વસ્તુ જ્યારે તમને આવડે તો તમે જે છે એ ઇંગ્લિશની અંદર સારા માર્ક્સ લાવી શકો છો. ઇંગ્લિશની અંદર વિદ્યાર્થી મિત્રો 70 માર્ક્સ લાવવાને એ બહુ ડિફિકલ્ટ છે. 70 માર્ક્સ લાવવા બહુ ડિફિકલ્ટ છે ઇંગ્લિશમાં, કેમ કે બહુ જ ઝીણવટપૂર્વક તમારે ભણવું પડે છે, અભ્યાસ કરવો પડે છે, ત્યારે તમે એમાં માર્ક્સ લાવી શકો છો. પાસ થવું પણ એટલું ડિફિકલ્ટ છે, એ પણ હું તમને કહું. કેમ કે ઇંગ્લિશની અંદર વિદ્યાર્થીઓ જ્યારે લખવાનું જ અંગ્રેજીમાં હોય, તમે જો બેઝિક તૈયારી પણ નહીં કરી હોય તો એક્સટર્નલ વિદ્યાર્થીઓને તો ખાસ કહું છું, તમને બહુ જ ડિફિકલ્ટ પડશે. એટલે ખાસ ઇંગ્લિશની અંદર ધ્યાન આપજો. બીજી કોઈ પણ વસ્તુ તમને ખબર ન પડે તો અમારી એપ્લિકેશનની નીચે લિંક આપેલી છે, ડાઉનલોડ કરી લેજો. માસ્ટર ક્લાસીસમાં જોઈન થવું હોય તો હજુ પણ સમય છે. હજુ પણ એકવાર ચેતીને તૈયારીઓ કરી લો તો ખૂબ સારું રહેશે તમારા માટે અને ખૂબ સારામાં સારી તૈયારી પણ તમે આપણા ધોરણ 12 આર્ટ્સની કરી શકશો. તો આપ સૌ કોઈ વિદ્યાર્થી મિત્રો આવી જ રીતે તૈયારી કરજો. હવે પછીનો જે લેક્ચર આવશે ને એમાં અંગ્રેજીનું પેપર કેવી રીતે લખવું ને આ બધી વસ્તુ મેં તમને સમજાવી ને એ બધી જ વસ્તુઓના હું ડેમો ક્લાસીસ મૂકીશ, એટલે તમને ખ્યાલ આવશે કે કેવી રીતે એકચ્યુઅલી તૈયારી થતી હોય છે. તો આ રીતે આપણે આટલા સુધી રાખીએ છીએ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોઝની અંદર, જેની અંદર આપણે એક નવા સબ્જેક્ટને લઈશું કે કેવી રીતે પરીક્ષા સુધી આમાં તૈયારી કરવાની છે અને શું મહત્ત્વની વસ્તુઓને ધ્યાનમાં રાખવાની છે. ઇંગ્લિશ જેવા વિષયો જે છે એમાં માત્ર ટેક્સ્ટબુક પર આધારિત ન રહેતા ફંક્શન્સ, ગ્રામરના ટોપિકને ખાસ ધ્યાનથી સમજજો તો જ સારા માર્ક્સ લાવી શકશો. તો આટલા સુધી રાખું છું. ટિલ ધેન ગુડ બાય, થેન્ક યુ. તમને કોઈ ક્વેશ્ચન હોય તો ચોક્કસથી નીચે કોમેન્ટ બોક્સની અંદર પૂછી શકો છો.